દેશના સૌપ્રથમ અને વિશ્વના ત્રીજા ફોસિલ પાર્ક રૈયોલી ખાતે ડાયનાસોર મ્યુઝિયમ ફેઝ 2નું મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે રવિવારે 26મી જૂને લોકાર્પણ કરશે. મહીસાગર જિલ્લાના બાલાસિનોરથી 11 કિલોમીટરના અંતરે રૈયોલી ખાતેના દેશના સૌપ્રથમ અને વિશ્વના ત્રીજા ફોસિલ પાર્કમાં 16.50 કરોડના ખર્ચે તૈયારી થયેલા ડાયનાસોર મ્યુઝિયમ ફેઝ 2માં અદ્યતન ટેકનોલોજીના આધારે મહાકાય ડાયનાસોરના ઉદ્ભવ અને નાશ સુધીના ઇતિહાસની જાણકારી મળી રહેશે. દેશ વિદેશના પ્રવાસીઓ, સંશોધકો અને વૈજ્ઞાનિકો સહિત ફોસિલ પાર્કની મુલાકાત આવતા શાળાના બાળકોને માંડી ડાયનોસોર્સની સૃષ્ટિના અભ્યાસમાં રસ ધરાવતા તજજ્ઞો, પુરાતત્વવિદો, સંશોધકોને આ જીવાશ્મીની અનેક વાતો ગાથાઓ જાણવા મળે તે માટે આ મ્યુઝિયમમાં થિયેટર, ડિજિટલ ફોરેટ્સ, 360 ડિગ્રી વર્ચ્યુઅલ રિયાલિટી એક્સપેરિમેન્ટ લેબ, સેમી સર્ક્યુલેશન પ્રોજેક્શન, મૂડલાઇટ 3D પ્રોજેક્શન મેપિંગ અને હોલોગ્રામ જેવી સુવિધા મળશે.